તો ચલો ભાઈઓ, આપણે જોઈએ છીએ કે આ એપ્લિકેશન ખુલી ગઈ છે. હવે આ એપ્લિકેશનમાં આપણે એકદમ આનું જે બેકગ્રાઉન્ડ ને બધું બહુ મસ્ત લાગે છે. પહેલા શું કેવું તારું? સારું હો ભાઈ. તો હવે અહીંયા લખ્યું કે આ એક્ટિવ કરવાનું, બરાબર? તો એક્ટિવ કઈ રીતના કરવાનું તને ખબર? ના. તો યાર આ તો મેં તને કીધું તો ખરા, આમાં એ લોકોએ આપણે એક બારકોડ આપ્યો છે, બરાબર ને? યાદ આવ્યું કે નહીં? તો અહીંયા શું લખ્યું? એક્ટિવ, અને અહીંયા બારકોડ નો સિમ્બોલ દેખાય તને? હા, તો હવે આપણે એક્ટિવ કરી લઈએ. એક્ટિવ કરવા માટે અહીંયા આવી રીતના કરવાનું, અને અહીંયા એવું દેખાડે કે તમને જે બારકોડ આપ્યો હોય એ સ્કેન કરવાનું, બરાબર? તો આપણે હવે સ્કેન કરશું. આ બધું આપણે ગુજરાતીને ફાવે નહીં, હલાવ બલાવ શું છે હવે. તો આપણે જોઈ લે. હા, આપણે સ્કેન કરી લઈએ હો પહેલા. એવું નથી લાગતું આપણે ગૂગલ પે થી કંઈક પેટીએમ કરતા હોય ને એવું, દુકાને દૂધ લેવા ગયા હોય? વાહ વાહ, હા તો બહુ મસ્ત છે આનું તો કામકાજ. મસ્ત ઉપરથી જોયું તે ઓલું નીકળું પટ્ટી રિબિન બીબિન નીકળી, કોઈના મેરેજમાં ઉડાડતા હોય એવું. હા, જબરજસ્ત હો. હા, હવે આપણે ડન કરી દઈએ. વાહ, તો આપણું કાર્ડ એક્ટિવ થઈ ગયું છે અને એની લિમિટ 2200 રૂપિયા છે, બરાબર? હવે આ કાર્ડમાં તમારે અમુક વસ્તુ ડિપોઝિટ કરવાની હોય, એફડી. તો અહીંયા આપણે ગુજરાતી કહેવાય એટલે આપણે 2000 જ કરી, બરાબર? ઓછામાં ઓછી 2000 થી લઈને 50,000 સુધી. જો તમે 50,000 કરો તો તમને મેટલનું કાર્ડ મળે. પણ આપણે તો ગુજરાતી, મેટલને શું કરવું? આપણે કામથી મતલબ, બરાબર ને? આપણો ફાયદો થવો જોઈએ કે નહીં? આપણો ફાયદો થવો જોઈએ બસ. હા, વન કાર્ડ વાળાને જે થવું એ થાય. આપણો ફાયદો થાય વન કાર્ડ. અને આપણા તો કાકા 50,000 તો બ્લોક થઈ જાય. એવું તો નો જ કરાય. એવું નો કરાય. નો કરાય ને? વાત ખોટી ભાઈ. હા, તો 2000 ભલે ને પડ્યા, એમાં પાછું તો આપણે વ્યાજ આવવાનું. કેટલું આવવાનું? 6% વ્યાજ આવવાનું, મોટા, બરાબર? 12 મહિનાનું. તો આ વસ્તુ કરવા જેવું પહેલા, બરાબર? હવે અહીંયા એવું લખ્યું છે ઇન્ક્રીઝ ક્રેડિટ લિમિટ. હવે એ આપણા કામનું નથી લાગતું. હવે આ આપણે શેના માટે ચાલુ કર્યું ખબર પહેલા? આમાં ઓફરો બહુ આવે. તારે મૂવી જોવા જવું હોય બીચર, તો આ કાર્ડ તું વાપરી. હવે આપણે જોઈએ આ અંદર એપ્લિકેશનમાં કઈ રીતના. તારી ઘરે કાર્ડ તો આવી ગયું, પણ તને વાપરતા ન આવડે તો ક્યાં જવું મોટા? હે, મૂંઝવણ થઈ જાય ને. 2 રોટલી વધારે ખાતો ભેગું થાય પછી? નો જ થાય ને પહેલા. હવે આમાં લખ્યું છે ઇન્વાઇટ યોર ફ્રેન્ડ, બરાબર? આપણે બધા ગુજરાતી ભાઈઓને આપણે ઇન્વિટેશન તો આપવું પડશે. તારા લગ્ન હતે આ પાડે? હજી નાનો હો ને? ઘણી ઉતાવળ. હાલ ને? હે, હા, હાલો પેલા છોકરી ગોતી લઈ જાઓ. હવે ઇન્વાઇટ યોર ફ્રેન્ડ, આપણા ભાઈઓને ઇન્વાઇટ કરવા માટે આપણે ઇન્વાઇટ કરશું, બરાબર? તો એનો આપણો ઇન્વિટેશન કોડ અહીંયા દેખાડે છે મોટા. આપણો કોડ શું છે ખબર? RAJ1189. હવે આ કોડ આપણે એને ડિસ્ક્રિપ્શનમાં આપવો પડે કે ના આપવો પડે? આપી દેશું ને આપણે. તો એ લોકોને કહી દો કે ડિસ્ક્રિપ્શનમાં જોઈ લે. કહી દો, તમારા જ મોઢે કહી દો. ડિસ્ક્રિપ્શનમાં જોઈ લેજો ભાઈઓ, ભૂલાય નહીં. કોઈ દી. કારણ કે આના વગર તમે લોગિન કરશો તો તમને રિવર્સ નહીં મળે. જે જોઈનિંગ ના જે ઓલા પોઈન્ટ મળે ને એ કપાઈ જાય. આપણે તો ગુજરાતી કહેવાય મોટા. ગુજરાતી ને આપણે ઇંગ્લિશ ફાવતું નથી. ડખાવાળું તો ઠીક છે, અને જ્યાંથી મળતું ત્યાંથી જ લઈ લેવું પડે કે નહીં? તારે શું અંજીર બદામ ખાવું મોટા? આટલો મારો સાથ આપ્યો, હાલે ખા અંજીર ખા. નથી ભાવતું અંજીર? અંજીર માંડી વાળો. તમને બદામ જ ભાવે હો. હાલે તો આ ડબ્બામાંથી તું બદામ લે. રાખજે હવે પછી બીજા માટે જે વિડીયો જોવે એના માટે. ચાલો હવે આપણે પાછા પોઈન્ટ ઉપર આવી જાય, બરાબર? આપણો ઇન્વિટેશન કોડ છે તો આપણે એને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું, બરાબર? ઓકે. હા, પણ એ લોકોને મળશે શું? રિફર અ ફ્રેન્ડ એન્ડ ગેટ 10,000 રિવોર્ડ પોઈન્ટ વેન યોર દે કાર્ડ વન કાર્ડ એક્ટિવેટ, બરાબર? મને પણ મળશે અને તમને પણ મળશે જોઈનિંગ બોનસ. તો ડેફિનેટલી તમારે જોઈન કરવું જોઈએ, રાઈટ? ઓકે. તો પાછું રાઈટ, સાચું, બરાબર એમ બોલ ને કાકા. હા, સાચું, બરાબર. બસ ભાઈ, પાછું કે ઇંગ્લિશ ફાવતું નહીં મને. થોડું તો ફાવે. સ્કૂલમાં ભણાવતા લાગે. હા. હવે આપણે અહીંયા જોઈએ. તમારે કાર્ડનો નંબર જોવો હોય તો તમે અહીંથી જોઈ શકો છો, બરાબર? પછી તમારે આપણી જે ઓફર માટેની વાત કરી હતી એ અહીંથી જોવા મળશે. ક્યાં ઓફર છે આની. હવે આપણે અહીંયા જતા રહીએ ઓફરમાં.
એટલે ભાઈ કોઈને ના સમજાય તો કહેજે કે કોમેન્ટ કરીને પૂછી લ્યો. હા ભાઈ, કોમેન્ટ કરીને પૂછી લેજો આમાં શું હા કરવાનું. વાહ, નીચેનું લોડ થાય ત્યાં સુધીમાં આપણે એક ઉપરની એક ઓફર છે એ જોઈ લઈ કે 10% ઓફ ઓન સ્પેન્ડ RS1000. વાહ, 1000 રૂપિયા ઉપર તમને જો 10% મળતા હોય પહેલા તો આનાથી વિશેષ કાંઈ ના હોય. એ વસ્તુ ટ્રીમરમાં મળે છે, તમને બૂટમાં મળે છે. પછી આ 10% ઓફ કેમાં છે? નાયકામાં મળે છે. વાહ જબરજસ્ત, 3000 રૂપિયાની ખરીદી કરો 10% મળે તો લૂંટવાનું જ હોય ને ભાઈ, આ બધું હોય તો લૂંટી જ લેવાય. તો પછી આમાં કી આપણે બાકી હા રાખવાનું. ફ્લિપકાર્ટનું નામ સાંભળ્યું ને તે? આ ફ્લિપકાર્ટનું નામ સાંભળ્યું? હા, ફ્લિપકાર્ટ આપણા ઇન્ડિયા વાળાની બનાવેલી લોકર ફોર શું કેવું કઈક કે ને ઈ પાછું ડક્કાવાળું ને ગો ફોર લોકલ શું કે દેશી વાપરો આપણું મોદી સાહેબની જેમ ઇન્ડિયાનું. તો વાપરો ભાઈ. એમેઝોન ઠીક છે બરાબર. 10% તમને ઓફ મળે ફ્લિપકાર્ટની કોઈ પણ વસ્તુ લઈ લો પહેલા, બરાબર. હવે હા, આપણે એના પર ક્લિક કરી લઈએ. બધું ડિસ્ક્રિપ્શન કેવું પડશે આ લોકોને કે આ બધું આપણે ઇંગ્લિશમાં વાંચવાનું નહીં. અરે કહી દે, નો સમજાય તો પૂછી લઈએ આપણે કોમેન્ટમાં. સાચી વાત, પૂછી લ્યો ભાઈ. બરાબર, તો ના સમજાય તો કોમેન્ટમાં આપણે પૂછી લેજો. 1500 સુધીની ઓફ છે ભઈલા ફ્લિપકાર્ટમાં, બરાબર. હા, પછી તો આ કંઈક આપણે બુકમાં શો પિક્ચર જોવા જવું હોય વીકેન્ડમાં તો કાકા મેળ પડી જાય. કેટલા રૂપિયા ઓફ? 100 રૂપિયા ઓફ થઈ ગયા કાકા. ઓહ, લાગે તને આવું કંઈક હોય એવું લાગતું તને? ના નહોતું લાગતું. તારા ભાઈબંધને કહીજે કાકા આવું કંઈક કરે. આવું કંઈક કરવું પડશે હો ભાઈ. હે, આવું કંઈક કરવું પડશે ભાઈ. કરવું જ પડે ને. તારે KGF બેજીએફ જોવું હોય તો મેળ પડી જાય. તું તારી બેનપણી સોરી તારા ભાઈબંધ આવતો પડે કે નહીં? હા, પડી જાય. બેનપણી કે ભાઈબંધ? ભાઈબંધ, હા વાહ વાહ. એ ઝોમેટો ઉપર 50% ઓફ. ઓહો, બર્ગર ખાવી. બર્ગર? હા, શું વાત કરે, જોરદાર. બર્ગર મળે આમાં કાકા, ઝોમેટોમાં બધું મળે. એ સ્વિગી ઉપર 15%, બરાબર. ફ્લિપકાર્ટમાં 10%, પાછું બુકમાં 100%. પછી મેચ ચાલે અત્યારે IPL, જોશ ધી બોસ, બધાના હોશ વીખી નાખે હો. સાચી વાત. હાર્દિક પંડ્યા ઈ આપણો ગુજરાતી ને બાપુ. હા, ઈ ભાઈ ગુજરાતી. ઈ આપણા ભાઈને જઈને સપોર્ટ કરવો હોય મેચ જોવા તો તમે આમાં ટિકિટ બુક કરો ને 10% મળે ભઈલા, બરાબર ને. આપણે લગભગ રવિવારે જ ફાઇનલ છે આપણો IPL નો. ઈ આપણે અમદાવાદમાં, ઈ પાછો ગુજરાતમાં કાકા. આનાથી વિશે શું હોય? કાઈ નો હો ભાઈ. આ નેટ થોડુંક ભઈલા ચોટે. ચોટે આઈ વાંધો હે ભાઈ. કાંઈ વાંધો નહીં. પછી આ બહુ બધી ઓફર હોય ઇઝ માય ટ્રીપ ને બધું, મેક માય ઇન્ડિયા ને યાત્રા ને સ્વીટ ટ્રુથ ને આ ઠીક કરાય જ ને પહેલા. ઓવન સ્ટોરીમાં પીઝા ભાવે કે નહીં તને? ઓહો, ચીઝ વાળા ચીઝ વગરના? નહીં ભાવે. હા, ચીઝ વાળામાં ઓફર હે પહેલા. પછી આગળ આપણે જોઈએ નાયકામાંથી 10%ની ઓફર હે. હા, એ જોઈ લીધું આપણે. બેવકૂફમાં એનું કંઈક ટી-શર્ટ બીશર્ટ મળે, મગાવવા હોય તો તમારા નામ હારે. ઈ 499 માં મળી જાય બાપુ. બોટના ઓલા ઇયરફોન હે ને બધા આમ ડટિયા લગીને ફરતા હોય, એમાંય કાકા 10% આપે આ લોકો. હા હા. અને મોટા હજી એક મસ્ત વાત, આ ઉનાળો હાલે તારે એસી ટીવી કે એવું કાંઈ, ટીવી તો ન હોય ઉનાળામાં, એ તો 12 મહિના હોય. તારે એસી ફ્રીજ કે એવું કાંઈ લેવું હોય, મોબાઈલ કે ગમે ઈ વસ્તુ, એના ઉપર મોટા 4000 ડિસ્કાઉન્ટ મળે વિજય સેલમાં. મોબાઈલમાં હો. કાકા ભાઈ પબજી રમવી હોય તો દે ધનાધન. આઈફોનમાં કેટલું મળતું મળે ને બધામાં 4000. વિવોમાં તને 3500 રૂપિયાનું કેશબેક વિવોમાં હો. અને ઓપ્પોમાં 4000 મોટા. કમાલ કહેવાય કે નહીં આ બધી? મોટા આવું તો બધું બહુ બધું હોય, બોલવા જઈશું તો દિવસો ઘટશે. પછી અપોલો ફાર્મસીમાં આપણે ઘણી બધી ઓફર હોય. પછી હા, હવે આપણે બીજી ઘણી આના બેનિફિટ જોઈએ. આમાં બહુ બધા બેનિફિટ છે એના, જે રીતના મેં તમને સમજાવ્યા, બરાબર. પછી હવે આપણે આના બીજા યુઝ જોઈ શકીએ. હજી તો આપણું કોઈ ટ્રાન્ઝેક્શન નથી પહેલાં, હવેથી આપણે કરશું. તો તમે અહીંયા મારા કાર્ડનો લુક જોઈ શકો છો કે આપણે જે કાંઈ જોતું હોય, બરાબર. અત્યાર સુધી કોઈ મારું ડ્યુ એમાઉન્ટ નથી કે આપણે કાંઈ વાંચ્યું નથી. પછી તમારું EMIનું કેલ્ક્યુલેશન થઈ જાય, તમારી ડિપોઝિટ અહીંયા દેખાડે છે. વાહ. હવે મોટા એક મુદ્દાની વાત તો મેં કીધું ટ્રીપમાં કંઈક ઓફ મળે. હવે
તમારે ઇન્ટરનેશનલ ફરવા જવું હોય હા. એના અહીંયા એ કાર્ડ ઉપયોગ થાય કાકા. ઓહો તો હાલે. દુબઈ બુબઈ જવું હોય હા તોય દુબઈ હાલે. ફરી આવી, બુર્જ ખલીફા જોઈ આવી ગાઈસ. વાહ વાહ. ઓનલાઈન ટ્રાન્ઝેક્શનમાં મળે તને ને ઓલું ખબર ઓલું કંઈક આમ અડાડીને તરત પેમેન્ટ થઈ જાય. હા એનું નામ કઈ ખાતું. કોન્ટેક્ટલેસ પેમેન્ટ કહેવાય. હવે એનો એટલે એડવર્ટાઈઝ આવે ટીવીમાં. હા આવે કે નહીં? હા આવે તો ખરા. હા તો એ આમ તું આમ ટક કર ને આવડું આ વાઈફાઈ રહ્યું ને એમાં તારા પૈસા કપાઈ જાય. કાર્ડનો નંબર બંબર કાંઈ આપવાનું નહીં મોટા. પછી આ ઓલું ગૂગલ પે ને બધું આવે ને સ્કેન કરીને મોબાઈલમાં આપતા હોય દૂધ લે દૂધની થેલી લે તો એમાં બેટા સ્કેન કરે. મારો બેટો સ્કેન જ કરાવે ફરજિયાત. તોય મળે તને બરાબર. તો અહીંયા હાલે. એમ તો જોવા જાય તો સ્વાઇપ કર અહીંયા કોઈ જગ્યાએ તોય હાલે બરાબર. પણ મોટા એ 2200 રૂપિયા તું વાપરી બરાબર. હવે આ તારું કાર્ડ ખોવાઈ ગયું બરાબર. તો અહીંથી તું ટેમ્પરરી બંધ કરાવી એક લોક કરાવી. આનાથી વિશેષ શું હોય પહેલા બરાબર ગાઈઝ. હા બોલો બોલો શું તમારે કંઈ કેવું હતું? ગાઈસ આવા નવા વિડીયો જોવો ને તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો और આ વિડીયોને શેર કરી દેજો એટલે આપણા સબસ્ક્રાઇબર बढ़े. હા અને ધૂમ તો મચાવી જ પડે ને. તો મચાવી જ પડે હો ભાઈ. એના માટે જોઈનિંગ કરવું પડશે. અને ઓલું આપણે કંઈ કીધું હતું શું છે લિંક ક્યાં આપી? ડિસ્ક્રિપ્શનમાં. હા ડિસ્ક્રિપ્શનમાં. તો તમારે જો આવા નવા ફાયદા ને આવું બધું જોવું હોય તો સબસ્ક્રાઇબ કરી દો ભાઈ और શેર ભી કરી દો. અને આ વિડીયો બનાવવામાં મારો નાનો ભાઈ છે હેપી પાચાણી, એનો બહુ સહયોગ મળેલો છે. તો આઈ રિયલી થેન્ક્સ ટુ હેપી ફોર હેલ્પ ધીસ વિડીયો. અને બહુ નાનું એવું બચ્ચું છે, હજી 3જા ધોરણમાં ભણે છે પણ બહુ એક્ટિવ છે. હેપી બીજું કશું કેવું તારા ફ્રેન્ડ્સને? ના ગાઈઝ આપણા સબસ્ક્રાઇબર જેમ આ बढ़શે ને એવી રીતે જ આપણે નવા વિડીયો નાખી. આના કરતા ગદ્દર રહેશે આ વિડીયો. વાહ વાહ વાહ. જો આ છોકરાનો આટલો કોન્ફિડન્સ છે તો પછી બીજું કાંઈ કહેવાનું જ ના આવે. ચલો બાય. થેન્ક યુ સો મચ ફોર વોચિંગ ધીસ વિડીયો. સી યુ સૂન. ટાટા બાય બાય.